हेलो कुकिंग क्रेजी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं चा साथे खावानी मजा पड़े एवी अने वणवानी बिल्कुल झंझट वगरनी फरसी पूरीनी रेसिपी अने आ पूरीने तमे 15 दिवस सुधी स्टोर पण करी शको छो। तो चलो रेसिपी शुरू करिए अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। सौप्रथम अहीं एक वासणमां 1 कप जेटलो मैदानो लोट लेशुं। तमे मैदानी जग्याए आ पूरी घઉંના લોટની પણ બનાવી શકો। ત્યારબાદ 1/4 टीस्पून जेटलो अजमो, 1/2 टीस्पून जेटलो काळा मरीनो पाउडर, 1/2 टीस्पून जेटલું મીઠું। તમે મીઠાનું પ્રમાણ તમારી રીતે વધતા ઓછું કરી શકો અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું તેલ। હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। પૂરીમાં માપસરનું જ મોણ નાખવું, ન તો વધારે કે ન તો ઓછું। તો મોણ છે નખાઈને એકદમ મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે। હવે આપણે પૂરીનો લોટ બાંધીએ। તો અહીં મેં 1/3 કપ જેટલું પાણી લીધું છે, જેને આપણે ધીરે ધીરે એડ કરતા જઈને લોટ બાંધી લેશું। પાણી છે નોર્મલ આપણે માટલાનું પીતા હોય એ જ છે। અને હા, આ લોટ છે તમારે એકદમ સોફ્ટ પણ નથી બાંધવાનો અને એકદમ કઠણ પણ નથી બાંધવાનો। નોર્મલ રોટલી કરતાં થોડો કઠણ અને ભાખરી કરતાં થોડો ઢીલો। તો આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને આ લોટ બાંધવા માટે 1/3 કપ પાણીમાં હજી પણ 1 ટેબલસ્પૂન જેટલું પાણી બચ્યું છે। હવે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને આ લોટને 5 થી 10 મિનિટ માટે કૂણવી લેવાનો છે, જેનાથી આપણો લોટ છે સરસ રીતે કૂણવાઈ જશે એટલે પૂરી સારી બનશે। લોટ કૂણવાઈ જાય એટલે આને ઢાંકણ ઢાંકી અને 15 થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દેશું અને ત્યારબાદ એમાંથી પૂરી બનાવીશું। લોટ રેસ્ટ થઈને તૈયાર છે। હવે આપણે આ લોટને તમે જો એક વખત ફરી વખત કૂણો છો એટલે એકદમ ક્રેક વગરનો સ્મૂથ લોટ તૈયાર થઈ ગયો છે। બસ હવે આપણે આમાંથી એક સરખા 2 લુવા કરવાના છે અને એની એકદમ પાતળી રોટલી વણવાની છે। તો હવે 2 લુવા તૈયાર થઈ ગયા છે। હવે પાટલી વેલણની મદદથી આપણે એકદમ પતલી રોટલી વણવાની છે। તો અહીં મેં પાટલી ઉપર જે લુઓ લીધો છે રાખી દીધો છે અને વેલણની મદદથી એકદમ પાતળી રોટલી વણી લેશું। તો રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે। તમે જોઈ શકો છો પાટલીની સાઇઝની મેં રોટલી વણી છે, જે એકદમ પતલી વણાણી છે। તો બસ આપણી આ રોટલી વણાઈ જાય એટલે છરીની મદદથી આપણે આવી લાંબી લાંબી સ્ટ્રીપ કાપવાની છે। અને તમે જુઓ તો મેં લાંબુ જે 2 સ્ટ્રીપ વચ્ચેનું અંતર છે રાખ્યું નથી, થોડું થોડું જ અંતર રાખવાનું અને લાંબી સ્ટ્રીપ કાપી લેવાની। તો આપણી પાસે આ આખી રોટલીની સ્ટ્રીપ તૈયાર થઈ ગઈ છે। હવે અહીં જેટલી સ્ટ્રીપ છે એમાંથી 4 સ્ટ્રીપની આપણે પૂરી બનાવવાના છીએ। તો અહીં જે વચ્ચેની સાઈડ એકદમ લાંબી સ્ટ્રીપ છે એની આપણે પૂરી બનાવીશું। તો મેં 4 સ્ટ્રીપ લઈ લીધી છે। હવે આપણે ઉપરની સાઈડ આ જે 4 સ્ટ્રીપ છે એને આવી રીતે ભેગી કરીને પ્રેસ કરી લેશું, જેનાથી એ સ્ટ્રીપ છે જોઈન્ટ થઈ જાય। અને ત્યારબાદ આ 4 સ્ટ્રીપને આપણે ટ્વિસ્ટ કરી લેવાની છે આવી રીતે। તો આવી રીતે નીચે સુધી ટ્વિસ્ટ કરી અને ત્યારબાદ ઉપરથી નીચે સુધી આવી રીતે રોલ કરતા જઈ અને છેલ્લે જે છેડો છે એને ઉપરની સાઈડ આવી રીતે સ્ટિક કરી લેવાનું છે। આ સ્ટેપ કરવું ખાસ જરૂરી છે, નહીં તો પૂરી છે એ તેલમાં જઈને ખુલી જશે। તો બસ આપણું આ પહેલો લુઓ તૈયાર છે। આ લુઆને વણવાની પણ જરૂર નથી। બસ હવે આવી રીતે હું બીજા બધા લુઆ તૈયાર કરી લઉં છું। તો લુઆ તૈયાર થઈ ગયા છે। હવે આપણે એને તળી લઈએ। તો મીડિયમ ગેસની ફ્લેમ પર મેં પહેલાં તેલ ગરમ કરી લીધું છે। થોડું આપણે લોટ નાખીને જોઈએ અને ધીમે રહીને ઉપર આવે તો તેલ પરફેક્ટ ગરમ છે। આ પૂરીને લો ગેસની ફ્લેમ પર તળવાની છે, એટલા માટે તેલ છે મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી અને હવે લો ગેસની ફ્લેમ કરી દેવાની। અને હવે આપણે પૂરી છે એમાંથી 4 લુઆ અત્યારે આપણે આમાં સમાશે એટલા નાખીએ। હવે અત્યારે એને ઝારાની મદદથી ફેરવવાની નથી, થોડી વાર માટે એને સેટ થવા દેવાની। સેટ થઈ જાય ત્યારબાદ ધીરે ધીરે આપણે ઝારાની મદદથી એને લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવી તળવાની છે। અને કેટલી દેખાવમાં સુંદર લાગતી આ ફરસી પૂરી, જેમાં વણવાની બિલકુલ માથાકૂટ નથી। ફક્ત સ્ટ્રીપ બનાવી અને ટ્વિસ્ટ કરીને તમે આવી રીતે લુઆ કરી લો તો એકદમ દેખાવમાં પણ સુંદર લાગે છે અને બની પણ ફટાફટ જાય છે। તો આપણી આ પૂરી છે એ લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે। અને આ પૂરીને લો ગેસની ફ્લેમ પર તળવી, હાઈ ગેસની ફ્લેમ પર ન તળવી। તો પહેલી બેચ છે તળાઈને તૈયાર થઈ ગઈ છે। આ જ રીતે હું બીજી બધી પૂરી બનાવી લઈશ। આપણે એને પ્લેટમાં લઈ અને ચા સાથે સર્વ કરીએ તો એકદમ દેખાવમાં સુંદર લાગતી આ ફરસી પૂરીની રેસીપી તમને જોરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।